Hello students, in last lecture we have discussed the definition of arithmetic progression and we have obtained formula to find the nth number term in our arithmetic progression. So first of all here we recall all these things. So how to define the definition of the arithmetic progression? Suppose this one is our sequence T1, T2, T3 up to Tn etc. If the difference between two consecutive terms are constant, then our sequence is called the arithmetic progression. That means આપણી જે મિત્રો sequence છે એમાં બે consecutive term, તો consecutive term આપણે કેને કીધી હતી? એક પછી એક જે ટર્મ આવે મિત્રો એને consecutive term કહેવાય. ફોર એક્ઝામ્પલ T1 T2 છે મિત્રો તો એને consecutive term કહેવાશે. એનો ડિફરન્સ ફાઇન્ડ કરવો છે તો કઈ રીતે ફાઇન્ડ કરીશું? T2 minus T1 રેડી. એ રીતે મિત્રો T3 minus T2 તો એ પણ કન્ઝિક્યુટિવ ટર્મ થશે રેડી. તો આ દરેક કન્ઝિક્યુટિવ ટર્મ્સનો મિત્રો જે ડિફરન્સ મળે છે એ કોમન મળે તો એ આપણી આપણી જે સિક્વન્સ છે એને કહેવાશે એરિથમેટિક પ્રોગ્રેશન, ઇન શોર્ટ એએપી. સો ઇન ધીસ વે વી હેવ ડિફાઇન ધ ડેફિનેશન ઓફ ધી એરિથમેટિક પ્રોગ્રેશન. અથવા બીજી રીતે મિત્રો આપણે કેવું હોય તો કઈ રીતે ડિફાઇન કરેલી હતી? તો કે આપણી જે સિક્વન્સ છે T1, T2, T3 અપ ટુ રેડી. તો કે જે આપણી પ્રિસીડિંગ ટર્મ છે મીન્સ આ T2 છે મિત્રો કઈ રીતે મળશે? તો કે આપણી જે ફર્સ્ટ ટર્મ છે T1 એમાં કોઈ કોન્સ્ટન્ટ નંબર આપણે એડ કરીએ, સપોઝ હિયર વી એડ એની નંબર ડિફરન્સ D, તો આપણને ટર્મ મળશે T2. એ રીતે મિત્રો T3 ટર્મ છે એમાં આપણે T3 ટર્મ કેના બરાબર થશે? તો કે આપણી જે પ્રિસીડિંગ ટર્મ છે મીન્સ આગળની ટર્મ કયું છે T2 એમાં આપણે ડિફરન્સ એડ કરીએ એટલે આપણને T3 ટર્મ મળશે. તો આ રીતે મિત્રો આપણી જે પ્રિસીડિંગ ટર્મ છે એમાં કોઈ કોન્સ્ટન્ટ નંબર એડ કરતા જઈએ તો આપણી જે સિક્વન્સ જનરેટ થાય છે મિત્રો એ સિક્વન્સને કહેવાશે એરિથમેટિક પ્રોગ્રેશન. તો આ બે ડેફિનેશન મિત્રો આપણે એરિથમેટિક પ્રોગ્રેશનની જોઈ હતી. And we have obtained important formula to find the nth number term in our arithmetic progression. So our formula was Tn is equal to, so Tn denotes the nth number term in our arithmetic progression. Formula is a plus n minus 1 into d, where a denotes the first term in our arithmetic progression, n denotes the total number of terms in our arithmetic progression, and d denotes the difference. Ready? And how to define the difference? Difference d is equal to T2 minus T1. તો આ રીતે મિત્રો કોઈ પણ એરિથમેટિક પ્રોગ્રેશન આપેલી છે એમાં nth નંબરની ટર્મ્સ આપણે ફાઇન્ડ કરી શકીએ છીએ. અને એને રિલેટેડ મિત્રો આપણે એક્ઝામ્પલ્સ પણ આગળના લેક્ચરની અંદર જોઈ ચૂક્યા છીએ. And I have already given some example in homework. I hope you completed all these example very well. Now today we are going to discuss most important formula. Formula is sum of first n terms in arithmetic progression. તો જે મિત્રો તમે 10th સ્ટાન્ડર્ડની અંદર આપણે જે બંને ફોર્મ્યુલા યુઝ કરતા રેડી, આપણી એરિથમેટિક પ્રોગ્રેશનની મિસિંગ ટર્મ ફાઇન્ડ કરવા માટે આપણે યુઝ કરતા Tn ઇઝ ઇક્વલ ટુ a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. તો આ ફોર્મ્યુલાનો યુઝ મિત્રો આપણે આપણી એરિથમેટિક પ્રોગ્રેશન આપેલી છે એમાં ટર્મ્સ ફાઇન્ડ કરવા માટે કરતા. અને બીજી ફોર્મ્યુલા મિત્રો આપણે યુઝ કરતા Sn ઇઝ ઇક્વલ ટુ n/2 a પ્લસ એલ. તો આ ફોર્મ્યુલા મિત્રો આપણે ક્યારે યુઝ કરતા? તો કે આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે મિત્રો એમાં ફર્સ્ટ n ટર્મ છે આપણી, ફર્સ્ટ n ટર્મ 1 to n ટર્મ છે મિત્રો એનું એડિશન ફાઇન્ડ કરવા માટે આપણે આ ફોર્મ્યુલાનો યુઝ કરતા. એસએન શું બતાવે છે મિત્રો? આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે એની ફર્સ્ટ n ટર્મનું એડિશન બતાવે છે. તો કોઈ પણ મિત્રો આપણને એરિથમેટિક પ્રોગ્રેશન આપેલી છે રેડી, એની આપણે ફર્સ્ટ n ટર્મનું આપણે સમ ફાઇન્ડ કરવો છે તો કઈ ફોર્મ્યુલા મદદથી ફાઇન્ડ કરી શકીએ છીએ? n/2 a પ્લસ એલ. જેમાં મિત્રો એ કોણ થશે? આપણી ફર્સ્ટ ટર્મ થશે. એલ કોણ થશે મિત્રો? આપણી લાસ્ટ ટર્મ થશે. અને એન શું બતાવે છે? ટોટલ નંબર ઓફ ટર્મ્સ. તો આ ફોર્મ્યુલાની મદદથી મિત્રો આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે એની ફર્સ્ટ n ટર્મ્સનો આપણે સમ ઇઝીલી ફાઇન્ડ કરી શકીએ છીએ. તો આ ફોર્મ્યુલાનો યુઝ મિત્રો તમે 10th સ્ટાન્ડર્ડની અંદર ડાયરેક્ટ કરતા રેડી, પણ આ મિત્રો આપણે આ ફોર્મ્યુલા કઈ રીતે બને છે એનું પ્રૂફ જોવાનું છે. અને આ જે મિત્રો ક્વેશ્ચન છે આપણી જે ફોર્મ્યુલા છે Sn ઇઝ ઇક્વલ ટુ n/2 a પ્લસ એલ, એ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે રેડી. So this is the most important question in an exam point of view. So here first of all we discuss about this proof and later we will use this formula in our examples. So first of all here we discuss the proof of this formula. It's too easy to prove this formula. So this is the most important question.
What is the instruction? The formula for obtaining sum of first n term in arithmetic progression. તો આપણે જે મિત્રો ફોર્મ્યુલા ફાઇન્ડ કરવાની છે કેના માટે ફાઇન્ડ કરવાની છે? આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે મિત્રો એની ફર્સ્ટ n ટર્મનું સમ ફાઇન્ડ કરવાની ફોર્મ્યુલા ફાઇન્ડ કરવાની છે. લેટ્સ સી પ્રૂફ. In last lecture we have already discussed the general form of our arithmetic progression. મિત્રો લાસ્ટ લેક્ચરના એન્ડમાં આપણે એરિથમેટિક પ્રોગ્રેશનનું જનરલ ફોર્મ જોયું હતું. તો આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે મિત્રો એનું જનરલ ફોર્મ શું થશે? આપણી ફર્સ્ટ ટર્મ એ થશે. એમાં મિત્રો ડિફરન્સ એડ કરીએ એટલે આપણને કોણ મળે? સેકન્ડ ટર્મ મળે. તો લખાશે a પ્લસ ડી. અગેન મિત્રો એમાં આપણે ડિફરન્સ એડ કરીએ એટલે કોણ થશે? આપણી થર્ડ ટર્મ થશે. તો a પ્લસ 2d થશે, a પ્લસ 3d અપ ટુ a પ્લસ nd અપ ટુ. તો આ મિત્રો આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે એનું જનરલ ફોર્મ છે. પણ મિત્રો આપણને ફર્સ્ટ n ટર્મ કીધી હોય આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે મિત્રો એની ફર્સ્ટ n ટર્મ, તો ફર્સ્ટ n ટર્મ સુધીનું જનરલ ફોર્મ ક્યાં થશે? આ મિત્રો આપણી ફર્સ્ટ ટર્મ થશે. રેડી? અને આપણી લાસ્ટ ટર્મ થશે મિત્રો a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. રેડી? So this is the first term, this is the second term, this is the third term, this is the fourth term. આ થશે મિત્રો આપણી n પ્લસ 1th નંબરની ટર્મ. રેડી? n પ્લસ 1th નંબર ટર્મ્સ. તો આપણી n નંબરની ટર્મ કઈ થશે મિત્રો? a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. સો ધીસ ઇઝ ધ nth નંબર ટર્મ્સ. રેડી? તો આપણે મિત્રો અહીં nth નંબર ટર્મ્સનું એડિશન કરવાનું છે. તો આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે મિત્રો એની ફર્સ્ટ n ટર્મ્સ લખવી આપણે તો કઈ રીતે લખાશે? ફર્સ્ટ ટર્મ થશે a, સેકન્ડ ટર્મ થશે a પ્લસ ડી. રેડી? થર્ડ ટર્મ થશે a પ્લસ 2d અપ ટુ a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. આ મિત્રો આપણી ફર્સ્ટ ટર્મ થશે જેને આપણે ડિનોટ કરીએ છીએ t1 વડે, સેકન્ડ ટર્મને આપણે ડિનોટ કરીએ છીએ t2 વડે, થર્ડ ટર્મને ડિનોટ કરીએ છીએ t3 વડે. અપ ટુ અને આપણી tnth ટર્મને ડિનોટ કરીએ છીએ tn વડે. તો આપણી nth ટર્મ થશે a પ્લસ n માઇનસ 1d. હવે મિત્રો આપણે સિમ્પલ એડિશન કરવાનું છે તો દરેક ટર્મ્સનું મિત્રો આપણે એડિશન કરી નાખીશું. રેડી? સો અને મિત્રો આપણે એડિશન માટે કયો સિમ્બોલ યુઝ કરીએ છીએ? એસએન. તો આ એસએન હું બતાવ્યું છે મિત્રો આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે એની ફર્સ્ટ n ટર્મનું એડિશન. તો આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે મિત્રો એની ફર્સ્ટ n ટર્મ કઈ થશે? a પ્લસ ડી, a પ્લસ 2d, a પ્લસ 3d અપ ટુ a પ્લસ n માઇનસ 1d. તો આ કેટલી ટર્મ છે મિત્રો? ટોટલ n ટર્મ છે આપણી એરિથમેટિક પ્રોગ્રેશનની. હવે દરેકનું મિત્રો આપણે એડિશન કરીએ તો એડિશન માટે આપણે સિમ્બોલ યુઝ કરીએ છીએ એસએન. રેડી? હવે દરેક ટર્મનું આપણે મિત્રો એડિશન કરીએ તો કઈ રીતે લખાશે? ફર્સ્ટ ટર્મ a પ્લસ સેકન્ડ ટર્મ a પ્લસ ડી પ્લસ થર્ડ ટર્મ a પ્લસ 2d પ્લસ a પ્લસ 3d અપ ટુ પ્લસ a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. તો આપણે અહીં શું કરેલ છે મિત્રો? આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે એની ફર્સ્ટ n ટર્મનું આપણે એડિશન કરેલા છે. હવે મિત્રો આપણે જાણીએ છીએ લાસ્ટ ટર્મને આપણે કેના વડે ડિનોટ કરીએ છીએ? સિમ્બોલ l વડે આપણે ડિનોટ કરીએ છીએ. આપણે લાસ્ટ લેક્ચરની અંદર ઓલરેડી દરેક સિમ્બોલને આપણે ડિસ્કશન કરી ચૂક્યા છે. રેડી? L denote the last term of our arithmetic progression. તો આપણી જે arithmetic progression છે મિત્રો એમાં લાસ્ટ ટર્મ કઈ છે? a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. તો આ થશે મિત્રો લાસ્ટ ટર્મ આપણા arithmetic progressionની. અને લાસ્ટ ટર્મને મિત્રો આપણે કયા સિમ્બોલ વડે ડિનોટ કરીએ છીએ? tn વડે પણ ડિનોટ કરીએ છીએ. સો tn ઇઝ ઇક્વલ ટુ al ઇઝ ઇક્વલ ટુ a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. તો લાસ્ટ ટર્મને મિત્રો આપણે બે સિમ્બોલ વડે ડિનોટ કરી શકીએ છીએ, tn અને l વડે. સો tn ઇઝ ઇક્વલ ટુ l ઇઝ ઇક્વલ ટુ a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. તો ઇન શોર્ટ મિત્રો tn બરાબર કોણ થશે? આપણી લાસ્ટ ટર્મ થશે l. મિત્રો આપણે દરેક ટર્મ સમજવા માટે એક્ઝામ્પલ લઈએ જેને તમને જે ટર્મ્સ લખેલ છે મિત્રો વધારે ક્લિયર થશે. સપોઝ ઇફ વી રાઇટ હિયર વન સિક્વન્સ 2, 4, 6, 8, 10 and 12. રેડી? આ મિત્રો એક સિક્વન્સ લખેલી છે જે એરિથમેટિક પ્રોગ્રેશન છે. રેડી? આમાં મિત્રો લાસ્ટ ટર્મ કઈ થશે? લાસ્ટ ટર્મ કોણ થશે? al ઇઝ ઇક્વલ ટુ 12. અને લાસ્ટ ટર્મને આપણે શેના વડે ડિનોટ કરીએ છીએ? tn વડે પણ ડિનોટ કરીએ છીએ. રેડી? તો આપણી આ કેટલામી ટર્મ છે મિત્રો? 12. આ થશે આપણી ફર્સ્ટ ટર્મ t1, આ થશે t2, આ ટર્મને ડિનોટ કરીશું t3 વડે, t4, t5 એન્ડ t6. તો આપણી લાસ્ટ ટર્મ કોણ છે મિત્રો? t6 છે. રેડી? તો આ રીતે લખાશે l ઇઝ ઇક્વલ ટુ 12 ઇઝ ઇક્વલ ટુ t6. તો મિત્રો આ રીતે પણ આપણે ડિનોટ કરી શકીએ છીએ tx બરાબર l, tx બરાબર l. રેડી? અને l બરાબર કોણ છે? 12 છે. લાસ્ટ ટર્મ ડિનોટ કરે છે. રેડી? હવે મિત્રો આગળની ટર્મ જોઈ છે મારે 10.
આગળની ટર્મ છે કેટલા નંબરની ટર્મ છે મિત્રો? T5 નંબરની ટર્મ છે. તો T5 ટર્મને મિત્રો આ રીતે લખાશે T5 લાસ્ટ ટર્મ કઈ છે મિત્રો? 12 છે. રેડી? તો આ રીતે લખાશે AL માઇનસ અને ડિફરન્સ કેટલાનો છે મિત્રો? 2 નો છે. તમે જોઈ શકો છો D કેટલા છે આપણા 2 છે. રેડી? સો T5 AL માઇનસ D. તો તમે જોઈ શકો છો મિત્રો આપણી T5 ટર્મ કોણ છે? 10 છે. 10 બરાબર આ રીતે લખાશે 12 માઇનસ 2. તો ઇન શોર્ટ મિત્રો અહીં સમજો 10 કોણ છે મિત્રો? આપણી T5 નંબરની ટર્મ છે. T5 નંબરની. તો T5 ટર્મ બરાબર શું લખાશે? લાસ્ટ ટર્મ કોણ છે? 12 છે. રેડી? સો 12 રિપ્લેસ બાય L માઇનસ ડિફરન્સ. તો ઇન શોર્ટ મિત્રો આપણી જે લાસ્ટ ટર્મ હતી, લાસ્ટ ટર્મ કોણ હતી? T6. એની આગળની ટર્મ આપણે લખવી તો આગળની ટર્મ કોણ થશે? T5 થશે. તો એને કઈ રીતે લખી શકીએ છીએ? તો કે આપણી જે લાસ્ટ ટર્મ છે મિત્રો, લાસ્ટ ટર્મ એને આપણે L વડે ડિવાઇડ કરીએ છીએ. એમાંથી આપણો ડિફરન્સ છે એ બાદ કરી નાખીએ મિત્રો, તો આપણને કોણ મળી જશે? આગળની ટર્મ મળી જશે. રેડી? તો આપણી T5 ટર્મ કોણ થશે મિત્રો? L માઇનસ D થશે. તો એ જ રીતે મિત્રો T4 ટર્મ લખવી આપણે T4 તો લાસ્ટ ટર્મ કોણ છે મિત્રો? L છે. રેડી? લાસ્ટ ટર્મ L છે. એમાંથી મિત્રો આપણે ડિફરન્સ સબટ્રેક્ટ કરીએ મિત્રો એમાંથી. તો કેટલા ડિફરન્સ સબટ્રેક્ટ કરવા પડશે? 2 ડિફરન્સ સબટ્રેક્ટ કરવા પડશે. ઇન શોર્ટ 2D. હવે જોઈ શકો છો મિત્રો આપણા D કોણ છે? 2 છે. રેડી? તો અહીં તમે T4 ની અંદર L બરાબર 12 મૂકો. L બરાબર 12 મૂકીએ આપણે અને ડિફરન્સ 2 છે. સો 2 2 જા 4. સો 12 માઇનસ 4 આપણને કોણ મળશે? 8 નંબરની ટર્મ મળશે. ધેટ મીન્સ T4 બરાબર કોણ થશે મિત્રો? L માઇનસ 2D થશે. હવે T3 જોતા હોય તો મિત્રો આપણને કઈ રીતે મળશે? T3 શું લખાશે? લાસ્ટ ટર્મ માઇનસ 3D લખાશે. રેડી? એ રીતે મિત્રો T2 જોતા હોય તો કોણ થશે? T2 L માઇનસ 4D. તો ઇન શોર્ટ મિત્રો લાસ્ટ ટર્મ આપણી કોણ છે? Tn છે. તો લાસ્ટ ટર્મ બરાબર લખાશે મિત્રો Tn A પ્લસ an માઇનસ 1 ઇન્ટુ D. હવે લાસ્ટ ટર્મ પહેલાંની આગળની ટર્મ લખ્યું એટલે કઈ થશે મિત્રો? Tn માઇનસ 1 થશે. રેડી? તો આગળની ટર્મ કઈ લખાશે મિત્રો? આપણે જોઈએ પ્રમાણે. રેડી? જે લાસ્ટ ટર્મ છે મિત્રો એમાંથી ડિફરન્સ સબટ્રેક્ટ કરવાથી આપણને કઈ ટર્મ મળશે? લાસ્ટ ટર્મ આગળની ટર્મ મળશે. એ રીતે મિત્રો એના આગળની ટર્મ લખવી છે તો કઈ થશે? Tn માઇનસ 2 ટર્મ થશે. તો એ કઈ રીતે મળશે આપણને? જે લાસ્ટ ટર્મ છે મિત્રો એમાંથી ડિફરન્સ 2 ટાઈમ સબટ્રેક્ટ કરવાથી આપણને એના આગળની ટર્મ મળશે. તો ઇન શોર્ટ મિત્રો આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે અને લાસ્ટ ટર્મ આપણે ડિનોટ કરીએ છીએ L વડે. તો આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે મિત્રો એમાં Tn લાસ્ટ ટર્મને આપણે ડિનોટ કરીશું L વડે. એના આગળની ટર્મ બરાબર લખાશે Tn માઇનસ 1 L માઇનસ D અને એના આગળની ટર્મ થશે આપણી Tn માઇનસ 2. એના બરાબર લખાશે L માઇનસ 2D. રેડી? તો આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશનનો સમ લખેલો છે મિત્રો એમાં આપણે લાસ્ટ ટર્મ છે A પ્લસ n માઇનસ 1D એના બરાબર લખીશું L. રેડી? એના આગળની ટર્મ છે મિત્રો એના બરાબર લખાશે L માઇનસ D અને એના આગળની ટર્મ છે એના બરાબર લખાશે L માઇનસ 2D. રેડી? સો now we rearrange these terms. We substitute this value. So Sn is equal to A plus D as it is, A plus 2D as it is, A plus 3D as it is, plus up to plus મિત્રો. અહીં મિત્રો કેટલા નંબરની ટર્મ લખેલી છે? આપણે Tn માઇનસ 2 નંબરની ટર્મ લખેલ છે. તો Tn માઇનસ 2 ટર્મ કઈ થશે મિત્રો? L માઇનસ 2D થશે. એના પછીની ટર્મ આવશે Tn માઇનસ 1 જે આપણે લખીએ છીએ L માઇનસ D અને લાસ્ટ ટર્મ થશે આપણી Tn. તો આપણે મિત્રો અહીં nth ટર્મ સુધીનું એડિશન કરીએ છીએ. તો કઈ ટર્મ્સ આપણે લખેલી છે? શરૂઆત મિત્રો ફર્સ્ટ A થી 4 ટર્મ લખેલી છે પ્લસ અપ ટુ પ્લસ વચ્ચે બધી ટર્મ્સનું આપણે એડિશન થશે અને લાસ્ટ ટર્મ છે મિત્રો એમાંથી આપણે 3 ટર્મ્સ લખેલી છે Tn માઇનસ 2 Tn માઇનસ 1 અને Tn. તો આ L માઇનસ 2D થશે મિત્રો આપણી Tn માઇનસ 2 નંબરની ટર્મ્સ. આ L માઇનસ D ટર્મ થશે આપણી n માઇનસ 1 નંબરની ટર્મ્સ અને L છે મિત્રો આપણી લાસ્ટ ટર્મ થશે Tn. રેડી? સો ધીસ કોલ ધ ઇક્વેશન નંબર 1. હવે મિત્રો આપણી જે ટર્મ્સ લખેલી છે મીન્સ આપણે જે ઇક્વેશન 1 આપેલું છે. રેડી? એમાં જે ટર્મ છે મિત્રો આ લાસ્ટ ટર્મને આપણે ફર્સ્ટ લખીશું, ત્યારબાદ લાસ્ટ ટર્મ આગળની ટર્મ છે મિત્રો એને સેકન્ડ લખીશું, એના પછીની ટર્મને થર્ડ ટર્મ્સ લખીશું. રેડી? તો ઇન શોર્ટ મિત્રો આપણે જે ઇક્વેશન નંબર 1 આપેલું છે એમાં જે ટર્મ્સ છે એને રિવર્સન કરીને આપણે ટર્મ્સ દરેક લખી છે. સો Sn is equal to we write here last term we write first L plus
n માઇનસ 1 નંબરની ટર્મ છે આપણી l માઇનસ ડી, એને લખીશું l માઇનસ ડી પ્લસ n માઇનસ 3 નંબરની ટર્મ હતી આપણી l માઇનસ 2d, તો એને આપણે થર્ડ નંબરની ટર્મ્સ લખીશું l માઇનસ 2d પ્લસ l માઇનસ 3d પ્લસ અપ ટુ પ્લસ a પ્લસ 2d a પ્લસ ડી એન પ્લસ એ. તો મિત્રો આપણે કાંઈ નથી કરેલું. ફોર એક્ઝામ્પલ આપણે આ રીતે એડિશન લખેલું હોય 2 પ્લસ 4 પ્લસ 6 પ્લસ 8 રેડી, તો આને આ રીતે પણ લખી શકીએ છીએ 8 પ્લસ 6 પ્લસ 4 પ્લસ 2. બંનેમાં આન્સર કેવા રહેશે મિત્રો? સેમ જ રહેશે. પણ અહીં શું કરેલ છે? અહીં જે આપણે એડિશન કરેલ છે 2 4 6 8 રેડી, એમાં આપણે શરૂઆત કરેલ છે 8 6 4 2 3 રેડી. તો એનાથી મિત્રો આપણે એડિશન કરવાથી જે આન્સર મળશે બંનેમાં સેમ મળશે. So this called the equation number 2. I repeat again. મિત્રો આપણે જે એસ એન ટર્મ જેને આપણે ઇક્વેશન નંબર 1 કીધું છે એમાં જે લાસ્ટ ટર્મ છે મિત્રો એને આપણે ફર્સ્ટ લખીએ છીએ એલ, પછી એના પછીની ટર્મ હતી એલ માઇનસ ડી, એને આપણે સેકન્ડ ટર્મ લખીએ છીએ એલ માઇનસ ડી એલ માઇનસ 2d. ઇન શોર્ટ મિત્રો આપણે શરૂઆત ક્યાંથી કરી છે? છેલ્લેથી કરી છે રેડી. એલ પ્લસ ડી એલ માઇનસ ડી એલ માઇનસ 2d એલ માઇનસ 3d અપ ટુ એ પ્લસ 2d એ પ્લસ ડી એન એ. ધીસ કોલ્ડ ધ ઇક્વેશન નંબર 2. હવે મિત્રો આપણે જે ઇક્વેશન 1 અને 2 છે એનું આપણે એડિશન કરીએ અહીંયા. નાવ એડિંગ ઇક્વેશન 1 એન્ડ 2. તો આપણે મિત્રો ફર્સ્ટ ઇક્વેશન હતું એ હતું એસ એન ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ ડી એ પ્લસ 2d પ્લસ અપ ટુ પ્લસ એલ માઇનસ 2d એલ માઇનસ ડી એન પ્લસ એલ, જે આપણું ઇક્વેશન નંબર 1 હતું. પ્લસ now we write the equation number 2. Sn is equal to L plus L minus D, L minus 2D plus up to plus A plus 2D, A plus D n plus A. હવે મિત્રો આપણે બંને ઇક્વેશનનું એડિશન કરીએ છીએ તો નિયમ પ્રમાણે થશે, જે લેફ્ટ હેન્ડ સાઈડ છે એનું એડિશન થશે અને રાઇટ હેન્ડ સાઈડમાં જે ટર્મ છે મિત્રો એનું એડિશન થશે. તો લેફ્ટ હેન્ડ સાઈડમાં ટર્મ કઈ છે મિત્રો? એસએન છે. તો એસએન પ્લસ એસએન શું થઈ જશે મિત્રો? 2 ટાઈમ્સ થઈ જશે એસએન, 2 ટાઈમ એસએન થઈ જશે રેડી. તો અહીં લખાશે મિત્રો એસએન પ્લસ એસએન ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ્સ એસએન. હવે મિત્રો રાઇટ હેન્ડ સાઈડમાં આપણે દરેક ટર્મનું એડિશન કરી તો અહીં એ છે પ્લસ એલ રેડી, તો શું થઈ જશે મિત્રો? એ પ્લસ એલ થઈ જશે. જે રીતે મિત્રો આ રીતનું હોય આપણી પાસે એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ રેડી, 2x પ્લસ 2y પ્લસ 2z. તો આમાં મિત્રો આપણે એડિશન કરીએ તો કઈ રીતે કરી છીએ? ટર્મ વાઇઝ એડિશન કરી છે. અહીં x છે, અહીંયા 2x છે, તો એડિશન શું થઈ જશે મિત્રો? x પ્લસ 2x 3x થઈ જશે પ્લસ y પ્લસ 2y શું થઈ જશે મિત્રો? 3y થઈ જશે. એ રીતે અહીં z પ્લસ 2z શું થઈ જશે મિત્રો? 3z થઈ જશે. મીન્સ આપણે જે એડિશન કરી છે મિત્રો ટર્મ વાઇઝ એડિશન કરી છે. તો અહીં મિત્રો એ છે ને એલ છે, તો એડિશનમાં શું થઈ જશે? એ પ્લસ એલ થશે. અહીં મિત્રો એ પ્લસ ડી છે, આ એ પ્લસ ડી ટર્મ્સ એનું એડિશન એલ માઇનસ ડી સાથે કરવાનું, તો એડિશન એલ માઇનસ ડી. તો આમાંથી મિત્રો પ્લસ ડી માઇનસ ડી કટ થઈ જશે, શું વધશે? એ પ્લસ એલ વધશે. તો ઇન શોર્ટ મિત્રો આપણે જે સેકન્ડ ટર્મનું એડિશન કરી બંનેમાંથી તો શું થશે? એ પ્લસ ડી પ્લસ એલ માઇનસ ડી રેડી. બંને ટર્મનું એડિશન કરી તો પ્લસ ડી માઇનસ ડી કટ થઈ જશે, આન્સરમાં વધશે એ પ્લસ એલ. તો ઇન શોર્ટ આપણે જે સેકન્ડ ટર્મનું એડિશન કરી મિત્રો તેમાં આન્સર મળશે એલ એ પ્લસ એલ રેડી. એ રીતે મિત્રો થર્ડ ટર્મનું એડિશન કરી તેમાંથી પ્લસ 2d અને માઇનસ 2d કટ થઈ જશે, અગેન કોણ વધશે? એ પ્લસ એલ વધશે, એ પ્લસ એલ. તો આ પ્રોસેસ મિત્રો કન્ટિન્યુ રહેશે. આપણે ફોર્થ નંબરની ટર્મ છે એ ફોર્થ નંબરની ટર્મ થશે એ પ્લસ 3d એલ માઇનસ 3d. આ બે ટર્મનું એડિશન કરી મિત્રો તો પ્લસ 3d માઇનસ 3d કટ થઈ જશે, અગેન વધશે એ પ્લસ એલ. તો ઇન શોર્ટ મિત્રો આપણે દરેક ટર્મનું એડિશન કરતા જઈએ તો દરેક ટર્મના એડિશનમાં કોણ વધશે? એ પ્લસ એલ વધશે રેડી. હવે મિત્રો આપણી ટર્મ છે એલ માઇનસ 2d એનું એડિશન કરવાનું છે એ પ્લસ 2d સાથે પ્લસ એ પ્લસ 2d. તો એમાં પણ મિત્રો જોઈ શકો છો માઇનસ 2d પ્લસ 2d કટ થઈ જશે, કોણ વધશે? એલ પ્લસ એ વધશે અથવા એ પ્લસ એલ વધશે. અને નેક્સ્ટ ટર્મ છે મિત્રો આપણી એલ માઇનસ ડી એના ભેગી ટર્મ આવશે એ પ્લસ ડી પ્લસ એ પ્લસ ડી. તો આમાંથી પણ મિત્રો પ્લસ ડી માઇનસ ડી કટ થઈ જશે, આન્સરમાં વધશે એ પ્લસ એલ અથવા એલ પ્લસ એ રેડી. અને લાસ્ટ ટર્મ થશે મિત્રો એલ પ્લસ એ, તો જે મળશે આપણને એ પ્લસ એલ. તો ઇન શોર્ટ મિત્રો દરેક ટર્મમાં આપણે એડિશન કરી તો આન્સરમાં કોણ મળે છે? એ પ્લસ એલ મળે છે. તો આ મિત્રો જોઈ શકો છો આપણે કેટલી ટર્મમાંથી ટોટલ એન ટર્મનું એડિશન કરેલું છે. હવે મિત્રો આપણે આ રીતે લખેલા હોય 2 + 2 + 2,
તો કેટલી વખત મિત્રો 2 લખેલા છે? 3 ટાઈમ 2 લખેલા છે. તો આને આ રીતે પણ લખાશે 3 ટાઈમ્સ ઇન્ટુ 2 આન્સર મળશે આપણને 6 અને એડિશન કરી તો પણ મિત્રો આપણને કોણ મળશે? 6 મળશે. તો અહીં 2 કેટલી વખત હતા મિત્રો? 3 ટાઈમ્સ હતા. તો એને કઈ રીતે લખી શકાય છે? 3 ટાઈમ્સ ઇન્ટુ 2 ધેટ મીન્સ 3 ઇન્ટુ 2 આન્સર ઇઝ ધી 6. તો અહીં મિત્રો a પ્લસ એલ ટર્મ છે, a પ્લસ એલ ટર્મ છે એ કેટલી વખત એડિશનમાં છે? n વખત એડિશનમાં છે. તો કઈ રીતે લખાશે? n ઇન્ટુ a પ્લસ એલ લખાશે. જે રીતે મિત્રો આપણે જોયું 2 પ્લસ 2 પ્લસ 2 3 ટાઈમ્સ હોય તો આપણે શું લખી છીએ? 3 ટાઈમ્સ ઇન્ટુ 2. તો અહીંયા કઈ ટર્મ છે? a પ્લસ એલ છે. કેટલી વખત છે મિત્રો? n ટાઈમ્સ છે. તો કઈ રીતે લખાશે? n ઇન્ટુ a પ્લસ એલ લખાશે. અને લેફ્ટ હેન્ડ સાઈડમાં કોણ છે મિત્રો? 2sn. અને આ જે a પ્લસ એલ ટર્મ છે મિત્રો કેટલી વખત એડિશનમાં છે? n ટાઈમ એડિશનમાં છે. તો એના બરાબર લખાશે n ઇન્ટુ a પ્લસ એલ. રેડી? હવે મિત્રો આ જે 2 છે આ બાજુ ડિનોમિનેટરમાં આવી જશે તો હું લખાશે sn ઇઝ ઇક્વલ ટુ n અપોન 2 a plus l. So this is the final formula to find the sum of first n term. તો આ થઈ ગઈ મિત્રો આપણી n term find આપણી જે એરિથમેટિક પ્રોગ્રેશન છે એની ફર્સ્ટ n ટર્મનું એડિશન ફાઇન્ડ કરવાની ફોર્મ્યુલા sn ઇઝ ઇક્વલ ટુ n/2 a પ્લસ l. રેડી? હવે મિત્રો આપણે જાણીએ છીએ લાસ્ટ ટર્મ કોણ છે? લાસ્ટ ટર્મ આપણે લખી છીએ a પ્લસ an માઇનસ 1 ઇન્ટુ ડી. તો આપણી જે ફોર્મ્યુલા મળી છે મિત્રો sn ઇઝ ઇક્વલ n/2 a પ્લસ l એમાં l આપણે સબસ્ટિટ્યુટ કરી દઈશું a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. સો નાવ વી સબસ્ટિટ્યુટ l ઇઝ ઇક્વલ a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. So sn is equal to n/2 a plus l ની જગ્યાએ રિપ્લેસ કરી દઈશું મિત્રો a plus an minus 1 into d. તો આપણી એ મિત્રો sn બરાબર મળ્યા છે sn is equal to n/2 a plus l છે આપણા a plus n minus 1 into d. રેડી? તો આમાંથી મિત્રો જોઈ શકો છો પ્લસ એ શું થઈ જશે? 2 ટાઈમ થઈ જશે. સો ફોર્મ્યુલા વધશે n અપોન 2 a પ્લસ એ 2a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. સો sn ઇઝ ઇક્વલ ટુ n/2 2a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. તો આ રીતે પણ મિત્રો આપણી જે ફોર્મ્યુલા છે એને આપણે લખી શકીએ છીએ. તો આ મિત્રો આપણી બે ફોર્મ્યુલા થઈ ગઈ. ફર્સ્ટ n ટર્મનું એડિશન ફાઇન્ડ કરવાની. ફર્સ્ટ ફોર્મ્યુલા શું થશે મિત્રો? sn ઇઝ ઇક્વલ ટુ n/2 a પ્લસ એલ. પણ આ ફોર્મ્યુલા મિત્રો આપણે ક્યારે યુઝ કરશું? કે જ્યારે આપણી પાસે મિત્રો ફર્સ્ટ ટર્મ આપેલી હોય અને લાસ્ટ ટર્મ આપેલી હોય. રેડી? ત્યારે મિત્રો આપણે સરળતાથી આપણી એ ફર્સ્ટ n ટર્મ છે મિત્રો એનું એડિશન ફાઇન્ડ કરી શકીએ છીએ. અને સેકન્ડ ફોર્મ્યુલા છે મિત્રો sn ઇઝ ઇક્વલ ટુ n/2 2a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. આ ફોર્મ્યુલા મિત્રો આપણે ક્યારે યુઝ કરશું? કે જ્યારે મિત્રો આપણે લાસ્ટ ટર્મ છે એ જાણતા નથી પણ આપણી પાસે ડિફરન્સ ડી આપેલા છે તો એટ ધેટ ટાઈમ મિત્રો આપણે ફર્સ્ટ n ટર્મનું એડિશન ફાઇન્ડ કરવા માટે આ ફોર્મ્યુલા આપણે યુઝ કરીશું. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ બોથ ધ ફોર્મ્યુલા ટુ ફાઇન્ડ ધી સમ ઓફ ફર્સ્ટ n ટર્મ્સ. મિત્રો આપણે ફર્સ્ટ ઓફ ઓલ એક વખત રિપીટ કરી લઈએ આખે પ્રૂફ. મિત્રો પ્રૂફ સાહેબ એકદમ ઇઝી છે. ટુ ફાઇન્ડ ધ ફોર્મ્યુલા ટુ ફાઇન્ડ ધ સમ ઓફ ફર્સ્ટ n ટર્મ્સ. તો ફાઇન્ડ કરવા માટે મિત્રો આપણે શરૂઆત ક્યાં કરીશું પ્રૂફની? ફર્સ્ટ વી રાઇટ ધ જનરલ ફોર્મ ઓફ અવર એરિથમેટિક પ્રોગ્રેશન. સો એઝ વી નો અવર જનરલ ફોર્મ ઓફ એરિથમેટિક પ્રોગ્રેશન એટ ધ n ટર્મ. આપણે મિત્રો એ જનરલ ફોર્મ લખવાનું છે કેટલી ટર્મ સુધીનું? n ટર્મ સુધીનું. તો ટર્મ કઈ થશે? a પ્લસ ડી a પ્લસ 2d a પ્લસ 3d અપ ટુ a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. હવે મિત્રો દરેક ટર્મનું એડિશન કરવાનું છે જેને આપણે ડિનોટ કરીશું sn વડે. તો sn બરાબર લખાશે a પ્લસ ડી a પ્લસ 2d a પ્લસ 3d અપ ટુ a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. હવે મિત્રો આપણી જે લાસ્ટ ટર્મ છે એને આપણે લખીશું l. રેડી? a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી. લાસ્ટ ટર્મની આગળની ટર્મ થશે આપણી tn માઇનસ 1 જેને આપણે લખીશું l માઇનસ ડી. એના આગળની ટર્મ એટલે થશે n માઇનસ 2 જેને આપણે લખીશું મિત્રો l માઇનસ 2d. તો આપણી જે મિત્રો એરિથમેટિક પ્રોગ્રેશનનું સમ લખેલું છે એમાં લાસ્ટ ટર્મ a પ્લસ n માઇનસ 1d છે એના બરાબર l લખીશું. tn માઇનસ 1 ટર્મ છે મિત્રો એના બરાબર l માઇનસ ડી લખીશું અને એના આગળની ટર્મ બરાબર આપણે લખીશું l માઇનસ 2d. તો આપણે જે મિત્રો સમ લખેલું છે એમાં આપણે એ જે ટર્મ છે એને રિપ્લેસ કરી નાખશું. ફર્સ્ટ ટર્મ એઝ ઇટ ઇઝ a, સેકન્ડ ટર્મ એઝ ઇટ ઇઝ a પ્લસ ડી, થર્ડ ટર્મ એઝ ઇટ ઇઝ a પ્લસ 2d, ફોર્થ ટર્મ a પ્લસ 3d એઝ ઇટ ઇઝ પ્લસ અપ ટુ પ્લસ. આ જે ટર્મ લખેલ છે મિત્રો l માઇનસ 2d કેટલા નંબરની ટર્મ છે? n માઇનસ 2 નંબરની ટર્મ છે. પછી n માઇનસ 1 નંબરની ટર્મ થશે l માઇનસ ડી અને n નંબરની ટર્મ થશે મિત્રો આપણી l. રેડી? જેને મિત્રો આપણે ઇક્વેશન નંબર 1 કહી દીધું છે.
હવે ઇક્વેશન નંબર 1 ઉપરથી મિત્રો અગેન આપણે આપણી જે ટર્મ છે એને રીઅરેન્જ કરીને લખીશું, પણ કઈ રીતે લખીશું? આપણે હવે મિત્રો એડિશનની શરૂઆત ક્યાંથી કરીશું? લાસ્ટ ટર્મથી એડિશન કરીશું. ફર્સ્ટ ટર્મ એલ, એના પછીની ટર્મ એલ માઇનસ ડી, એલ માઇનસ 2d. રેડી? આ રીતે આપણે કન્ટિન્યુ લખીશું. તો આપણી જે ફર્સ્ટ ટર્મ હતી મિત્રો એ લાસ્ટ ટર્મ થઈ જશે એડિશનમાં. પ્લસ અપ ટુ પ્લસ એ પ્લસ 2d, એ પ્લસ ડી એન્ડ પ્લસ એ. આને મિત્રો ઇક્વેશન નંબર 2 કહી દઈશું. ત્યારબાદ આપણે જે ઇક્વેશન 1 અને 2 લખેલ છે મિત્રો એનું એડિશન કરીશું. એડિશન કરવાથી મિત્રો લેફ્ટ હેન્ડ સાઈડમાં 2sn થઈ જશે અને રાઇટ હેન્ડ સાઈડમાં આપણને કોણ મળશે મિત્રો? એ પ્લસ એલ, એ પ્લસ એલ, એ પ્લસ એલ અપ ટુ એ પ્લસ એલ. અને કેટલી વખત મળશે મિત્રો આપણને? n ટાઈમ મળશે. રેડી? n ટાઈમ. તો આ એ પ્લસ એલ જે ટર્મ છે મિત્રો એનું n ટાઈમ આપણે એડિશન કરી તો કઈ રીતે લખાશે? n ટાઈમ્સ એ પ્લસ એલ. રેડી? તો ફાઇનલ આન્સર આપણને કોણ મળશે મિત્રો? 2sn ઇઝ ઇક્વલ ટુ n ઇન્ટુ એ પ્લસ એલ. તો ફાઇનલ આન્સર કોણ થઈ જશે મિત્રો? sn ઇઝ ઇક્વલ ટુ n બાય 2 એ પ્લસ એલ. રેડી? સો ધીસ ઇઝ ધ ફાઇનલ આન્સર ઓફ sn. So this is the final formula to find the sum of first n term. Sn is equal to n by 2 a plus l. હવે મિત્રો આપણે l બરાબર જાણીએ છીએ. l બરાબર લખાશે a plus n minus 1 into d. તો આપણે જે ફોર્મ્યુલા ફાઇન્ડ કરી છે મિત્રો એમાં l રિપ્લેસ કરી દેશું a plus n minus 1 into d. So we write as the Sn is equal to n by 2 a plus a n minus 1 into d. તો a plus a થઈ જશે મિત્રો 2 times. So Sn is equal to n by 2 2a plus n minus 1 into d. તો મિત્રો બંને ફોર્મ્યુલા ખાસ યાદ રાખજો. બંને ફોર્મ્યુલાની મદદથી આપણી એરિથમેટિક પ્રોગ્રેશન છે મિત્રો એની ફર્સ્ટ n ટર્મનું આપણે સરળતાથી એડિશન ફાઇન્ડ કરી શકીએ છીએ. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ ફોર્મ્યુલા. આઈ હોપ યુ અન્ડરસ્ટુડ ધ પ્રૂફ ઓફ ધીસ ફોર્મ્યુલા. નાઉ ટુડે વી સ્ટોપ હિયર. ઇન નેક્સ્ટ લેક્ચર વી વિલ ડિસ્કસ ઇસ રિલેટેડ એક્ઝામ્પલ. થેન્ક યુ. હેવ અ ગુડ ઓલ ઓફ યુ.